જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે આજના આ દોડધામ અને અજંપા ભરેલા કલયુગમાં જ્યાં ચારે બાજુ લૌકિક આકર્ષણો અને તાણ છે, હા, બિલકુલ. ત્યાં શ્રી ઠાકુરજી સુધી પહોંચવાનો સીધો અને સરળ માર્ગ કયો હોઈ શકે? શું આપણે આપણા પોતાના બળથી એટલે કે આપણા સીમિત જ્ઞાનથી એ માર્ગ શોધી શકીએ ખરા? ખરેખર આજના આ સત્સંગમાં આપણે શ્રી મહાપ્રભુજીના એવા દિવ્ય નામોની ચર્ચા કરવાના છીએ જે આપણને આ જ મૂંઝવણમાંથી બહાર કાઢે છે. જી. આ અગાઉના સત્સંગમાં આપણે શ્રી મહાપ્રભુજીના 69 નામોનો અનેરો મહિમા શ્રવણ કર્યો. એ નામો દ્વારા આપણે અનુભવ્યું કે કેવી રીતે પ્રભુની અકારણ કૃપા આપણા પર વરસે છે. એકદમ સાચી વાત છે. અને આજના આ દિવ્ય સત્સંગનો આપણો મુખ્ય હેતુ એ જ છે કે આપણે 24મા શ્લોકથી શરૂ કરીને 70 થી 92 નામોના ગૂઢ ભાવોને માત્ર શાબ્દિક રીતે નહીં પણ આપણા હૃદયમાં ઉતારીએ. હા, આપણા રોજિંદા વૈષ્ણવ જીવનમાં. બિલકુલ. શ્રી મહાપ્રભુજીના આ નામો એ માત્ર કોઈ સ્તુતિના શબ્દો નથી, પરંતુ સ્વયં એક જીવંત આધ્યાત્મિક અનુભવ છે. આજે આપણે એ સમજીશું કે જ્યારે દૈવી જીવ સંસારમાં અટવાયેલો હોય ત્યારે કેવી રીતે આ નામો આપણા જીવને પુષ્ટિ માર્ગની સાચી ઓળખ કરાવે છે. અને પ્રભુની ગુપ્ત નિકુંજ લીલાનો અદ્ભુત રસ પ્રદાન કરે છે. ખરું ને? જી, એ જ મુખ્ય ભાવ છે. તો ચાલો શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં ધ્યાન ધરીને 24મા શ્લોકથી આજના રસપાનની શરૂઆત કરીએ. આજના સમયમાં આપણે જોઈએ છીએ કે લોકો અનેક પ્રકારની માન્યતાઓ, અન્ય માર્ગો અને સાધનોમાં ભટકી રહ્યા છે. બહુ જ સાચી વાત. મનમાં સતત એક દ્વંદ્વ ચાલ્યા કરે છે કે મારે કઈ ઉપાસના કરવી. આ ભ્રમણાને તોડવાનું કાર્ય ક્યાંથી શરૂ થાય છે? તેનો ઉત્તર અહીં મળે છે. 70મું નામ છે ઉપાસનાદિ માર્ગાર્થી મુગ્ધ મોહ નિવારક. આ નામનો ભાવ બહુ જ ગહન અને આજના સમય માટે એકદમ પ્રસ્તુત છે. જુઓ, મુગ્ધ એટલે એવી અવસ્થા જ્યાં જીવ સાચું શું અને ખોટું શું તેનો વિવેક ગુમાવી બેસે છે. એટલે કે બધું જ સરખું લાગવા માંડે. હા, આ કલિયુગમાં જીવ અનેક પ્રકારના અન્ય માર્ગો અને સાધનોમાં ભટકી જાય છે અને તેને જ સાચો રસ્તો માની લે છે. શ્રી મહાપ્રભુજી પોતાના સ્વરૂપ બળથી અને અસીમ કૃપાથી જીવોના આ અજ્ઞાનરૂપી મોહને સમૂળગો દૂર કરે છે. અરે વાહ! એવો જીવને સમજાવે છે કે તારો સાચો સંબંધ માત્ર ને માત્ર શ્રી ઠાકુરજી સાથે જ છે, અન્ય લૌકિક સાધનો સાથે નહીં. એટલે કે જે ભ્રમણામાં આપણે જીવી રહ્યા છીએ, જે દેખાડાની ભક્તિમાં આપણે અટવાયા છીએ, તેમાંથી બહાર કાઢવાનું મૂળ કાર્ય શ્રી મહાપ્રભુજી કરે છે. બિલકુલ. પણ મારો પ્રશ્ન એ છે કે મોહ દૂર થયા પછી શું? અંધારું તો ગયું, પણ સાચો રસ્તો કેવી રીતે દેખાય? આનો ઉત્તર 71 નામમાં સ્પષ્ટ થાય છે. 71મું નામ છે ભક્તિ માર્ગે સર્વમાર્ગ વૈલક્ષણ્યાનુભૂતિકૃત. જી. મોહ દૂર થયા પછી જીવની સાચી આધ્યાત્મિક દૃષ્ટિ ખુલે છે. ભક્તિ માર્ગ એટલે કે આપણો આ પુષ્ટિ માર્ગ અન્ય તમામ માર્ગો કરતાં કેવી રીતે વિલક્ષણ છે તેનો જીવંત અનુભવ આ નામ કરાવે છે. હા, વિશેષ અને અલૌકિક છે. બરાબર. અહીં સમજવા જેવી વાત એ છે કે અન્ય માર્ગોમાં સાધન મુખ્ય હોય છે, જીવનું પોતાનું બળ મુખ્ય હોય છે. જ્યારે પુષ્ટિ માર્ગમાં કેવળ ને કેવળ પ્રભુની કૃપા જ મુખ્ય છે. જી. શ્રી મહાપ્રભુજી આપણને એ વિલક્ષણતાનો માત્ર પરિચય નથી કરાવતા, પરંતુ તેનો જીવંત અનુભવ કરાવે છે. આ વિલક્ષણતા સમજવા માટે મને પેલા ઝવેરીઓ અને હીરાના ઉદાહરણનો એક નવો દ્રષ્ટિકોણ સમજાય છે. માનો કે કોઈની પાસે ઘણા બધા ચમકતા પથ્થરો છે. હા. અને તેમાં એક અસલી હીરો પણ છે. સામાન્ય માણસ પોતાની આંખોથી ગમે તેટલી મહેનત કરે તો પણ તે સાચા હીરાને ઓળખી શકતો નથી, કારણ કે તેની પાસે દ્રષ્ટિ જ નથી. સાચી વાત. પણ જ્યારે કોઈ પારખું ઝવેરી આવે ત્યારે તે પથ્થર અને હીરા વચ્ચેનો ભેદ પારખી બતાવે છે. બસ એ જ રીતે દુનિયાના આટલા બધા સાધન માર્ગોરૂપી પથ્થરો વચ્ચેથી કેવળ કૃપા આધારિત પુષ્ટિમાર્ગરૂપી અમૂલ્ય હીરાની ઓળખ શ્રી મહાપ્રભુજીની એ દિવ્ય કૃપા દ્રષ્ટિ વિના થવી અશક્ય છે. ખરેખર બહુ જ સુંદર ઉદાહરણ. અને જ્યારે એ ઝવેરીરૂપી કૃપાદૃષ્ટિ દ્વારા માર્ગની ઓળખ થઈ જાય પછી જીવ પાસે બીજો કોઈ વિકલ્પ રહેતો જ નથી સિવાય કે સંપૂર્ણ શરણાગતિ. હાજી. જ્યારે મોહ દૂર થાય છે
અને પુષ્ટિ માર્ગની શ્રેષ્ઠતા સમજાય છે ત્યારે જીવ સહજ રીતે જ પ્રભુના શરણમાં પહોંચે છે. આ જ ગહન વાત 25મા શ્લોકમાં ખૂબ જ સુંદર રીતે વર્ણવી છે. બિલકુલ, કારણ કે માર્ગની ઓળખ પછી શરણાગતિ અનિવાર્ય છે. તો આ શરણાગતિનો માર્ગ કેવો છે એ આપણને 72મા નામમાં સમજાય છે. 72મું નામ છે પૃથક શરણ માર્ગોપદેષ્ટા. જી. અન્ય માર્ગોમાં આપણે આપણા જપ, તપ કે દાન પર આધાર રાખીએ છીએ. પણ અહીં શ્રી મહાપ્રભુજી આપણને બિલકુલ અલગ એટલે કે પૃથક એવા અનન્ય શરણ માર્ગનો ઉપદેશ આપે છે, જ્યાં જીવ સંપૂર્ણપણે દીન બનીને માત્ર શ્રી ઠાકુરજીના ચરણારવિંદનો જ આશ્રય લે છે. બરાબર છે. પણ આ ઉપદેશ આપવા માટે પ્રભુના મનમાં શું ચાલી રહ્યું છે તે જાણવું પડે ને. બરાબર. અને એટલે જ 73મું નામ છે શ્રીકૃષ્ણ હાર્દવિત. હાર્દ એટલે હૃદયના અત્યંત ગૂઢ ભાવો અને ઈચ્છાઓ. અચ્છા. શ્રી ઠાકુરજી પોતાના દૈવી જીવ પાસેથી શું ઈચ્છે છે, તેમની લીલાના ગુપ્ત રહસ્ય શું છે, એ શ્રીકૃષ્ણના હૃદયના ગૂઢ ભાવોને માત્ર અને માત્ર શ્રી મહાપ્રભુજી જ જાણે છે. કારણ કે તેઓ સ્વયં પ્રભુના મુખારવિંદ સ્વરૂપ છે. જી બિલકુલ. તો જો શ્રી મહાપ્રભુજી પ્રભુનું હાર્દ જાણે છે તો તેનું પરિણામ શું આવે છે? એ પરિણામ આપણને 74મા નામમાં જોવા મળે છે. 74મું નામ છે પ્રતિક્ષણ નિકુંજસ્થ લીલા રસ સુપુરિત. આ બંને નામો એટલે કે 73 અને 74 વચ્ચેનો સંબંધ સમજવો ખૂબ જ રોમાંચક છે. આપણે એમ ન વિચારી શકીએ કે શ્રી મહાપ્રભુજી માત્ર પ્રભુના હૃદયની વાત જાણે છે અને બસ. તો બીજું શું થાય? ના, જ્યારે કોઈ પ્રભુના હૃદયના ભાવ એટલે કે હાર્દ જાણે છે ત્યારે જ તે નિકુંજ લીલાના દિવ્ય રસથી છલોછલ ભરાઈ શકે છે. શ્રી નિકુંજમાં બિરાજમાન પ્રભુની જે અત્યંત ગુપ્ત અને મધુર લીલાઓ છે તેના રસથી શ્રી મહાપ્રભુજી પ્રતિક્ષણ સુપૂરિત રહે છે. અરે વાહ! એટલે દરેક ક્ષણે? હા, દરેક ક્ષણે. જે પાત્ર હૃદયના ભાવ સમજી શકે તે જ પાત્રમાં આ નિકુંજ રસ ટકી શકે. એનો અર્થ એ થયો કે હાર્દ જાણવું એ કારણ છે અને રસથી છલોછલ થવું એ તેનું મધુર પરિણામ છે. પણ એક વિચાર આવે છે. બોલો ને. જો શ્રી મહાપ્રભુજી પ્રતિક્ષણ આવા દિવ્ય રસમાં ડૂબેલા રહેતા હોય તો તેમના બાહ્ય સ્વરૂપમાં, તેમના શ્રી અંગમાં આ રસ કેવી રીતે પ્રગટ થતો હશે અને સંસાર સાથેનો તેમનો વ્યવહાર કેવો હોય? આનો ઉત્તર 26મા શ્લોકમાં છે. 75મું નામ છે તત્કથાક્ષિપ્ત ચિત્ત. એટલે કે પ્રભુની કથામાં જેમનું ચિત્ત સંપૂર્ણપણે આકર્ષાયેલું છે. હા, જ્યારે ચિત્ત એકવાર પ્રભુની કથામાં તેમના ગુણગાનમાં આકર્ષાઈ જાય, સંપૂર્ણપણે પરોવાઈ જાય ત્યારે તેની અસર શું થાય છે તે 76મું નામ બતાવે છે. જી. 76મું નામ છે તદ વિસ્મતાન્ય. પ્રભુની લીલામાં તેઓ એટલા બધા મગ્ન છે કે પ્રભુ સિવાયનું અન્ય બધું જ, તમામ લૌકિક વ્યવહારો તેઓ વિસ્મૃત થઈ જાય છે. અહીં મારે એક વાત સ્વીકારવી પડશે. આપણે આપણા રોજિંદા જીવનમાં હંમેશા ફરિયાદ કરીએ છીએ કે આપણે જ્યારે પાઠ કે સેવા કરતા હોઈએ ત્યારે સંસારના વિચારો છૂટતા નથી. સાચી વાત છે, એવું બને છે. ઓફિસનું કામ, મોબાઈલના નોટિફિકેશન્સ, આ બધું સતત મનમાં ચાલ્યા કરે છે. લૌકિક બાબતો ભૂલાતી નથી. આપણે એને બળજબરીથી ભૂલવાનો પ્રયાસ કરીએ છીએ. બિલકુલ. પણ અહીં શ્રી મહાપ્રભુજી આપણને શીખવે છે કે લૌકિક બાબતોને ભૂલવા માટે મહેનત નથી કરવાની. જ્યારે આપણું ચિત્ત પ્રભુની કથામાં આક્ષિપ્ત થાય, સંપૂર્ણપણે આકર્ષાઈ જાય, ત્યારે સંસારનું વિસ્મરણ સહજ રીતે જ થઈ જાય છે. અદ્ભુત. આ જ આધ્યાત્મિક વિજ્ઞાનનો નિયમ છે. અંધારાને રૂમમાંથી બહાર કાઢવા માટે આપણે સાવરણી લઈને મહેનત નથી કરવાની હોતી. હા. માત્ર એક દીવો પ્રગટાવવાનો હોય છે. જી, માત્ર એક નાનકડો દીવો પ્રગટાવવાનો હોય છે. પ્રભુની કથા, તેમનું ચિંતન એ જ એ દીવો છે. અને જ્યારે એ દીવો પ્રગટે છે ત્યારે ચિત્ત ક્યાં આકર્ષાય, તેને કયું સ્થાન ગમે? 77મું નામ છે વ્રજપ્રિય. અરે વાહ! જેમને વ્રજ અત્યંત પ્રિય છે અને જેઓ વ્રજવાસીઓને પણ અત્યંત પ્રિય છે. વ્રજ સાથેનો આ અતૂટ નાતો આગળના નામમાં વધુ દૃઢ થાય છે. 78મું નામ છે પ્રિય વ્રજ સ્થિતિ. એટલે કે વ્રજમાં નિવાસ કરવો જ જેમને સૌથી વધુ પ્રિય છે. આપણે એ સમજવું પડશે કે વ્રજ એ માત્ર કોઈ ભૂગોળનો ટુકડો કે ભૌગોલિક સ્થાન નથી. એ તો સાક્ષાત પ્રભુની નિત્ય લીલાભૂમિ છે. હાજી. ત્યાં પ્રભુના ચરણારવિંદની રજ બિરાજે છે, ત્યાં ગોપીજનોના ભાવો બિરાજે છે. એટલે જ તેમને વ્રજસ્થિતિ પ્રિય છે.
અને ત્યાં રહીને તેઓ પોતાના દૈવી જીવો માટે શું કરે છે? 79મું નામ છે પુષ્ટિ લીલાકૃત. તેઓ પોતાના દૈવી જીવોના ઉદ્ધાર માટે અવનવી પુષ્ટિ લીલાઓ કરે છે, જેથી જીવ પ્રભુ સન્મુખ થઈ શકે. આ લીલાઓ કેટલી ગૂઢ છે તે 80મા નામમાં સમજાય છે. 80મું નામ છે રહહ પ્રિય, એટલે કે જેમને પ્રભુ સાથેની એકાંત અને રહસ્યમય લીલાઓ અત્યંત પ્રિય છે. બરાબર. જ્યાં કોઈ સામાન્ય લૌકિક દૃષ્ટિ પહોંચી શકતી નથી, ત્યાં પ્રભુ અને ભક્ત વચ્ચેની જે અત્યંત ગુપ્ત લીલાઓ થાય છે તે શ્રી મહાપ્રભુજીને અતિ પ્રિય છે. આ રહસ્ય લીલાઓ જ તો પુષ્ટિમાર્ગનો સાચો પ્રાણ છે. હા. અને આ દિવ્ય લીલાઓ દ્વારા શ્રી મહાપ્રભુજી પોતાના ભક્તો પર, આપણા જેવા જીવો પર જે અસીમ કૃપા વરસાવે છે તેનું અદ્ભુત વર્ણન હવે 27મા શ્લોકમાં આવે છે. તો ચાલો એક કૃપાના સાગરમાં ડૂબકી લગાવીએ. 81મું નામ છે ભક્તેચ્છા પૂરક, ભક્તોની સર્વ સદય ઈચ્છાઓ અને મનોરથ પૂર્ણ કરનારા. આપણે જેવો દૈન્ય ભાવ લઈને શ્રી મહાપ્રભુજીના શરણે જઈએ તેવો મનોરથ તેઓ સિદ્ધ કરે છે. પણ તેમની મનોરથ પૂર્ણ કરવાની રીત ક્યારેય કોઈને સમજાતી નથી. 82મું નામ છે સર્વાજ્ઞાત લીલા. તેમની લીલાઓ અને તેમની કૃપા કરવાની પદ્ધતિ સામાન્ય લૌકિક લોકો માટે હંમેશા અજ્ઞાત જ રહે છે. હા, કારણ કે એ કોઈ સાધારણ વાત નથી. બિલકુલ. તેઓ કઈ રીતે જીવનો ઉદ્ધાર કરી દે છે તે કોઈ બૌદ્ધિક ચર્ચાનો વિષય નથી. અને તેમનું સ્વરૂપ કેવું છે? 83મું નામ છે અતિમોહન, જેઓ અત્યંત મોહ પમાડનારા છે. તેમના દર્શન માત્રથી, તેમના શ્રી અંગની કાંતિથી જીવ તેમના તરફ આકર્ષાઈ જાય છે. સાચી વાત. પણ હવે જે બે નામો આવી રહ્યા છે, 84મું અને 85મું, તે ખરેખર મને બહુ જ રસપ્રદ અને આખા પુષ્ટિમાર્ગનો સાર હોય તેવા લાગે છે. હા, જણાવો. 84મું નામ છે સર્વાસક્ત, જેનો અર્થ અહીં સ્પષ્ટ કરવામાં આવ્યો છે કે લૌકિક પદાર્થોથી સર્વથા અનાસક્ત રહેનારા. અને બરાબર તેની સાથે 85મું નામ છે ભક્ત માત્રાસક્ત, એટલે કે માત્ર પોતાના ભક્તોમાં જ આસક્તિ રાખનારા. જી. આ બંને વચ્ચેનો વિરોધાભાસ ખરેખર અદ્ભુત છે. હા. એવું કઈ રીતે બની શકે કે કોઈ વ્યક્તિ એક જ સમયે સંપૂર્ણ અનાસક્ત પણ હોય અને સંપૂર્ણ આસક્ત પણ હોય? બહુ જ સુંદર જગ્યાએ આપે ધ્યાન દોર્યું. આ વિરોધાભાસ જ શ્રી મહાપ્રભુજીની પરમ કરુણા દર્શાવે છે. આને આપણે એક બહુ જ સરળ ઉદાહરણથી સમજી શકીએ. કલ્પના કરો કે એક માતા કોઈ અત્યંત ભીડભાડવાળા ઘોંઘાટથી ભરેલા બજારમાંથી પસાર થઈ રહી છે. બજારમાં ચારે બાજુ લોકોનો અવાજ છે, દુકાનદારોની બૂમો છે, વાહનોનો અવાજ છે. પણ એ માતા આ બધા જ ઘોંઘાટ પ્રત્યે સંપૂર્ણપણે અનાસક્ત કે બહેરી છે. બરાબર. એને કશો રસ નથી એમાં. પણ અચાનક એ ભીડમાં ક્યાંકથી તેના પોતાના બાળકના રડવાનો જરા ઝરખો અવાજ આવે તો એ તરત જ સાંભળી લે છે અને દોડી જાય છે. અરે વાહ. કેમ? કારણ કે તે પોતાના બાળકમાં સંપૂર્ણ આસક્ત છે. વાહ, આ ઉદાહરણથી વાત એકદમ હૃદયમાં ઉતરી ગઈ. દુનિયાના કોઈ પણ લૌકિક પદાર્થો, ઐશ્વર્ય કે કીર્તિરૂપી ઘોંઘાટમાં શ્રી મહાપ્રભુજીને લેશ માત્ર પણ આસક્તિ નથી. એટલે તેઓ 84મા નામ મુજબ સંપૂર્ણ અનાસક્ત છે. બિલકુલ. પરંતુ જ્યારે વાત તેમના દીન ભક્તોની આવે છે, ભક્તના આર્તનાદની આવે છે, ત્યારે 85મા નામ મુજબ તેઓ ભક્તોમાં સંપૂર્ણ આસક્ત છે. ભક્તની પીડા, ભક્તનો ભાવ, ભક્તનો વિરહ, તે બધું તેઓ પોતાનું ગણી લે છે. આ જ તો ખરી પુષ્ટિ છે. અને તેથી જ તો 86મું નામ છે પતિત પાવન. પતિતમાં પતિત જીવનો પણ ઉદ્ધાર કરી તેને પવિત્ર કરનારા. જી. કારણ કે તેમની આસક્તિ ભક્તના ભાવ અને દૈન્યમાં છે, તેના લૌકિક દોષોમાં નહીં. તેઓ દોષ જોતા જ નથી, માત્ર જીવની દીનતા જુએ છે. કેવો અદ્ભુત ભાવ! જ્યારે કોઈ જીવ આવી અકારણ કૃપાનો અનુભવ કરે છે, ત્યારે તેનું હૃદય સ્વાભાવિક રીતે જ શ્રી મહાપ્રભુજીના ગુણગાન ગાવા લાગે છે. 28મું શ્લોક આ યશગાનનું જ ફળ દર્શાવે છે. બરાબર. 87મું નામ છે સ્વયોગાન સહૃષ્ટ હૃદયાંભોજ વિષ્ટ. જ્યારે ભક્તો અત્યંત પ્રેમથી તેમનો યશ ગાય છે, ત્યારે પ્રસન્ન થઈને શ્રી મહાપ્રભુજી તે ભક્તોના હૃદયરૂપી કમળમાં જ સદાય માટે બિરાજમાન થઈ જાય છે. અહીં હૃદયને કમળ અથવા અંબોજ કહ્યું છે એ નોંધવા જેવું છે. કમળ હંમેશા કાદવમાં ખીલે છે, પણ તે કાદવથી નિર્લેપ રહે છે. હા, સાચી વાત છે. આપણું હૃદય પણ આ લૌકિક સંસારરૂપી કાદવમાં છે,
પણ જ્યારે તેમાં પ્રભુના યશગાનરૂપી જલ સિંચાય છે ત્યારે હૃદયરૂપી કમળ ખીલી ઉઠે છે અને તે નિર્મળ હૃદયમાં જ શ્રી મહાપ્રભુજી બિરાજે છે. અને જ્યારે તેઓ હૃદયમાં બિરાજે છે ત્યારે શું થાય છે? 88મું નામ છે યશઃ પિયુષ લહરી પ્લાવિતાન્ય રસ. શ્રી મહાપ્રભુજીના યશરૂપી અમૃતની લહેરો એટલી બળવાન છે કે તે અન્ય તમામ લૌકિક રસોને ડૂબારી દે છે. જી બિલકુલ. આ ઘોર કલયુગમાં જ્યાં ચારે બાજુ લૌકિક રસો, સોશિયલ મીડિયાના આકર્ષણો અને ભૌતિક સુખો આપણને સતત ખેંચી રહ્યા છે, તેની સામે લડવું બહુ મુશ્કેલ છે. પણ જો આપણે શ્રી મહાપ્રભુજીના યશરૂપી આ અમૃતમાં ડૂબકી લગાવી દઈએ તો એ બધા જ લૌકિક રસો આપોઆપ ડૂબી જશે. આ જ એકમાત્ર અને શ્રેષ્ઠ ઉપાય છે. આપે સાવ સાચી વાત કરી. કલયુગના આ પ્રભાવ સામે માત્ર આ યશઃ પિયુષ એટલે કે કીર્તિરૂપી અમૃત જ એકમાત્ર રક્ષણ છે. જ્યારે આપણે આ ભક્તિરસ ચાખી લઈએ પછી દુનિયાના અન્ય કોઈ પણ લૌકિક રસ આપણાને આકર્ષી શકતા નથી. હા, કારણ કે સાકરનો સ્વાદ ચાખ્યા પછી કોઈને માટી ખાવી ગમતી નથી. બરાબર. અને એટલા માટે જ 89મું નામ છે પર, એટલે કે સર્વથી પર, સર્વશ્રેષ્ઠ. શ્રી મહાપ્રભુજીનું આ દિવ્ય સ્વરૂપ બ્રહ્માંડમાં સર્વોપરી છે. હા, સર્વોપરી સ્વરૂપ. અને આજના આ દિવ્ય સત્સંગના અંતિમ પડાવ રૂપે આપણે 29મા શ્લોક તરફ પ્રયાણ કરીએ. અહીં આ અમૃત રસથી ભીંજાયેલા તેમના શ્રીઅંગ અને શ્રી ગિરિરાજ ગોવર્ધનનાથજી સાથેના તેમના અતૂટ નાતાના આપણે દર્શન કરવાના છે. જી. 90મું નામ છે લીલામૃત રસાર્દ્રી કૃતાખિલ શરીર ભૃત. પ્રભુની લીલાના અમૃત રસથી જેમનું સમગ્ર શ્રી અંગ સદાય ભીંજાયેલું રહે છે. આપણે શરૂઆતમાં નિકુંજ રસની વાત કરી હતી. હા જી. એ જ રસ અહીં મૂર્તિમંત થાય છે. તેમનું શ્રી અંગ માત્ર ભૌતિક નથી, પરંતુ લીલામૃતના દિવ્ય રસથી નિતરતું આધ્યાત્મિક સ્વરૂપ છે. ભીંજાયેલું રહેવું એટલે કે પ્રતિક્ષણ એ અલૌકિક રસનો જીવંત અનુભવ કરવો. અને આ લીલાઓનું મુખ્ય કેન્દ્ર કયું છે? 91મું નામ છે ગોવર્ધન સ્થિત્યુત્સાહ. શ્રી ગિરિરાજ ગોવર્ધન પર બિરાજવામાં જેમને સદાય અદ્ભુત ઉત્સાહ છે. શ્રી ગિરિરાજજી પ્રત્યે શ્રી મહાપ્રભુજીનો ભાવ અત્યંત વિશેષ છે. શ્રી ગોવર્ધન એ માત્ર પર્વત નથી, તે સ્વયં શ્રી ઠાકુરજીનું સ્વરૂપ છે, હરિદાસ વર્ય છે. બિલકુલ. શ્રી મહાપ્રભુજીને શ્રી ગિરિરાજજી પર બિરાજવાનો એટલો ઉત્સાહ છે કારણ કે ત્યાં અન્નકૂટ જેવી મહાન પુષ્ટિ લીલાઓ સિદ્ધ થાય છે. ત્યાં સાક્ષાત શ્રીનાથજી બિરાજે છે. ગિરિરાજજીનો દૃઢ આશ્રય એ જ આપણા પુષ્ટિ માર્ગનો સર્વોચ્ચ આશ્રય છે. અદ્ભુત. અને આજના આ સત્સંગનું અંતિમ 92મું નામ છે તલ્લીલા પ્રેમપુરિત. શ્રી કૃષ્ણની લીલાના પ્રેમથી સંપૂર્ણપણે ભરેલા, જેમના રોમ રોમમાં, જેમના શ્રી અંગમાં માત્ર ને માત્ર શ્રી ઠાકુરજીની લીલાઓનો પ્રેમ જ છલોછલ ભરેલો છે. આ નામ અગાઉના તમામ નામોનો સુંદર સારાંશ છે. જે પોતે પ્રભુના પ્રેમથી સંપૂર્ણ ભરેલા છે, તે જ એ પ્રેમને દેવી જીવોમાં વહેંચી શકે છે. અને એ છલકાતા પ્રેમથી જ આપણા જેવા પતિત જીવોનો ઉદ્ધાર થાય છે. કેટલો અદ્ભુત અને દિવ્ય સત્સંગ! વૈષ્ણવો, આજે આપણે 24મા શ્લોકથી 29મા શ્લોક સુધીના 70થી 92 દિવ્ય નામોનો મહિમા શ્રવણ કર્યો. મોહને દૂર કરવાથી લઈને શરણાગતિ સ્વીકારીને શ્રી ગિરિરાજજી પર પ્રભુના પ્રેમમાં ભીંજાવા સુધીની આ સફર કેટલી અલૌકિક છે. સાચી વાત. આજે આ 92 નામો સુધી પહોંચતા મને એવું લાગે છે કે શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણે સૌ આપણા પોતાના ભક્તિભાવના ઝવેરી બની રહ્યા છીએ. બિલકુલ. પ્રત્યેક નામ એક એવો દિવ્ય પ્રકાશ છે જે આપણા હૃદયના લૌકિક અંધકારને દૂર કરી આપણને પ્રભુની નિકુંજ લીલાની અને તેમની કૃપાની વધુ નજીક લઈ જાય છે. આ અદ્ભુત આધ્યાત્મિક યાત્રા હજી પૂર્ણ નથી થઈ. આવતા અને અંતિમ વિડીયોમાં આપણે આ જ દૃઢ શ્રદ્ધા સાથે બાકી રહેલા 108 સુધીના નામો અને ફળશ્રુતિનો દિવ્ય મહિમા શ્રવણ કરીશું. જી ચોક્કસ. ત્યાં સુધી આ નામોનું ચિંતન કરતા રહેજો. અને જતા જતા એક વિચાર તમારી સાથે છોડી જવા માંગુ છું. આપણે જોયું કે માત્ર પ્રભુની કથામાં ચિત્ત પરોવવાથી શ્રી મહાપ્રભુજી લૌકિક વિશ્વને સંપૂર્ણપણે વિસ્મૃત કરી શકતા હતા. તો શું આપણે આપણા દિવસની 24 કલાકમાંથી થોડી ક્ષણો પણ એક કથા રસમાં, એ સેવા સ્મરણમાં સંપૂર્ણપણે ડૂબી જવા માટે ન ફાળવી શકીએ? જ્યાં મોબાઈલ કે દુનિયાનો કોઈ ઘોંઘાટ ન હોય,
માત્ર આપણે અને આપણા પ્રભુ. વિચારજો જરૂર. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.